ભાવનગરમાંથી નશાકારક કફ સિરપનો એક જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે। એસઓજીએ 1920 જેટલી બોટલ કફ સિરપ સાથે એક જે આરોપી છે તેને ઝડપી પાડ્યો છે, જેમાં દેવરાજ નગરના આધેડ ચિત્રા જીઆઈડીસી વિસ્તારમાં વેચાણ કરતા હોવાનું પણ સામે આવ્યું છે। આરોપી નશાકારક કફ સિરપનું વેચાણ કરતા હતા, જેમાં 3 લાખના મુદ્દામાલ સાથે ભાવેશ દુધેલાની ધરપકડ કરાઈ છે। પોલીસે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી દીધો છે। વધુ તપાસ હાથ ધરવામાં આવી છે। જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને ક્યાં સપ્લાય કરવાનો હતો તેને લઈને પણ પોલીસ તપાસ હાથ ધરશે। ભાવનગરમાંથી નશાકારક કફ સિરપનો મોટો જથ્થો જપ્ત થતાની સાથે જ અનેક સવાલો પણ અહીં ઉઠી રહ્યા છે। એસઓજીની ટીમ દ્વારા આજે વ્યક્તિ છે તેને ઝડપી પાડવામાં આવ્યો છે। 3 લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે।